હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બહાર લારી પર મળે તેવા ટેસ્ટી વેજ મોમોસ। મોટા ભાગે લોકો વેજ મોમોસમાં કાચું ફિલિંગ યુઝ કરતા હોય છે, પણ મેં અહીંયા સેલો ફ્રાય કરેલું ફિલિંગ યુઝ કર્યું છે। એનાથી મોમોસ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે। તો ચલો શરૂ કરીએ। સૌ પ્રથમ મોમોસ બનાવવા માટે આપણે ડો રેડી કરી લઈશું। તેના માટે આપણે 2 બાઉલ મેંદાનો લોટ લીધો છે। તેમાં હાફ ટેબલ સ્પૂન મીઠું અને 2 ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ ઉમેરીને પ્રોપરલી મિક્સ કરી લઈશું। આટલા માપથી લગભગ 20 જેટલા મોમોસ બનશે। તમારે તમારી જરૂરિયાત મુજબ ઇન્ગ્રીડિયન્ટ્સ વધારે કે ઓછા લઈ શકો છો। અહીંયા તમારે બધું પાણી ડો બનાવવા માટે એકસાથે નથી નાખવાનું। તમે ધીમે ધીમે પાણી એડ કરતા જાઓ અને લોટ બાંધતા જશો। તમને જરૂર લાગે ત્યારે થોડુંક થોડુંક પાણી ઉમેરતા જાઓ। અહીંયા આપણે ડો વધારે સોફ્ટ કે હાર્ડ નથી રાખવાનો, કારણ કે તેનાથી મોમોસ બરાબર નહીં વળે। એકવાર લોટ બંધાઈ જાય એટલે તમે ફરીથી થોડુંક કુકિંગ ઓઇલ નાખીને લોટને ગૂંથી લેશો। તમે જોઈ શકો છો તે રીતની કન્સિસ્ટન્સીવાળો ડો તમારે બનાવવાનો રહેશે, જે વધારે હાર્ડ પણ નથી કે વધારે સોફ્ટ પણ નથી। હવે તમે થોડુંક કુકિંગ ઓઇલ નાખીને ડોને ગ્રીસ કરી લેશો। ત્યારબાદ રેડી થઈ ગયેલા ડોને ઢાંકીને 30 મિનિટ સાઈડ પર સેટલ થવા મૂકી દો। ડો સેટલ થાય ત્યાં સુધીમાં આપણે મોમોસ માટેના સ્ટફિંગ સેલો ફ્રાય કરી લઈશું। સ્ટફિંગ બનાવવા માટે આપણે 2 બાઉલ ચોપ કરેલું કેબેજ, 1 ચોપ કરેલું કેપ્સિકમ, 1 મોટી ચોપ કરેલી ડુંગળી અને 7 થી 8 ચોપ કરેલી લસણની કળી લઈ લેશું। આ બધા વેજીસ તમારે એકદમ ઝીણા ચોપ કરવાના રહેશે। હવે આ વેજીસને સેલો ફ્રાય કરવા માટે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન કુકિંગ ઓઇલ લઈને એને ગરમ થવા દઈશું। ઓઇલ ગરમ થાય એટલે એમાં ઝીણું ચોપ કરેલું લસણ ઉમેરીને સાતળી લઈશું। લસણ થોડુંક લાઇટ બ્રાઉન થાય એટલે એમાં ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીને ફરીથી સાતળી લઈશું। અહીંયા આપણે આ વેજીસને વધારે ફ્રાય કરવાના નથી, ખાલી એનું કચાશપણું જાય ત્યાં સુધી ફ્રાય કરવાના રહેશે। ત્યારબાદ ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ ઉમેરી લઈશું। કેપ્સિકમ ઉમેર્યા પછી ઝીણી સમારેલી કોબીજ એડ કરીને પ્રોપરલી મિક્સ કરી લઈશું। અહીંયા તમે બીજા વેજીસનો પણ ઉપયોગ કરી શકો છો, જેમ કે કેરટ, ફણસી અને સ્પ્રિંગ અનિયન। એનાથી પણ મોમોસનો ટેસ્ટ ખૂબ સરસ આવશે। હવે આપણે મિક્સચરમાં 1 ટેબલ સ્પૂન શેઝવાન ચટણી, 1 ટેબલ સ્પૂન રેડ સોયા સોસ, 2 ટેબલ સ્પૂન ડાર્ક સોયા સોસ અને હાફ ટેબલ સ્પૂન વિનેગર નાખીને ફરીથી મિક્સ કરી લઈશું। હવે આપણે મિક્સચરને મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે કૂક થવા દઈશું। તમે જોઈ શકો છો તે મોમો સ્ટફિંગ રેડી થઈ ગયું છે। અહીંયા આપણે સેલો ફ્રાય કરેલું વેજ સ્ટફિંગમાં યુઝ કર્યું છે, એના લીધે મોમોસ કાચા જેવા નહીં લાગે। એનાથી મોમોસનો ટેસ્ટ ખૂબ સરસ આવશે। હવે આપણે સ્ટફિંગને 10 મિનિટ સુધી ઠંડુ થવા માટે નોર્મલ ટેમ્પરેચર પર મૂકી દઈશું। સ્ટફિંગ ઠંડુ થાય પછી જ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું। ગરમ સ્ટફિંગમાં મીઠું ઉમેરવાથી વેજીટેબલ પાણી છોડી દેશે, જેના લીધે મોમોસ બરાબર નહીં બને, એટલે સ્ટફિંગ ઠંડુ થયા પછી જ મીઠું ઉમેરવાનું રહેશે। હવે મોમોસ માટેનો ડો પણ સેટલ થઈ ગયો છે, એટલે એને આપણે ફરીથી મસળી લઈશું। તમે જોઈ શકો છો કે ડો સેટલ થયા પછી થોડોક સોફ્ટ થઈ ગયો છે। હવે આપણે મોમોસ બનાવવા માટે સૌ પ્રથમ પૂરી સાઈઝના લુવા વાળી લઈશું। લુવા બહુ મોટા કે નાના નથી રાખવાના, આ રીતે બધા લુવા વાળી લઈશું।
તમે જોઈ શકો છો કે લુવા રેડી થઈ ગયા છે। તો હવે આપણે પૂરી બનાવવાની તૈયારી કરીશું। પૂરી વધારે પાતળી કે જાડી પણ નથી રાખવાની, કારણ કે એમાં સ્ટફિંગ ભરીને એને ફોલ્ડ પણ કરવાની છે। જો વધારે જાડી હશે તો મોમોસ કાચા લાગશે અને પાતળી હશે તો મોમોસ ફાટી જશે। તમે સાથે થોડોક લોટ ડસ્ટ કરતા રહેજો, જેથી પૂરી ચોટશે નહીં। એકવાર પૂરી બની જાય એટલે આપણે એમાં સ્ટફિંગ ભરવાની શરૂઆત કરીશું। એના માટે આપણે પૂરીમાં 2 ચમચી જેટલું સ્ટફિંગ ભરીને એને વચ્ચે સેટ કરી દઈશું। ત્યારબાદ પૂરીની એજ પર આપણે થોડુંક પાણી ચોપડી દઈશું। અહીંયા પાણી લગાવવાથી મોમોઝની એજ પ્રોપરલી એકબીજા સાથે ફોલ્ડ કરતી વખતે ચોંટી જશે, એટલે પાણીનો યુઝ કર્યો છે। પાણી ચોપડી દીધા પછી પૂરીને પાટલી લઈએ તે રીતે જ ફોલ્ડ કરતા જઈશું। અહીંયા મોમોઝ વાળવામાં થોડીક સ્કિલ અને પ્રેક્ટિસની જરૂર પડશે, પણ તમે 1 કે 2 વખત પ્રેક્ટિસ કરશો એટલે મોમોઝ ફાવી જશે। આ જ રીતે આપણે બધા મોમોઝ રેડી કરી લઈશું। તમને મોમોઝ વાળવાનો ખ્યાલ ના આવે તો વિડીયોની સ્પીડ સ્લો કરીને જોઈ શકો છો। તમે જોઈ શકો છો કે એ રીતે મેં બધા જ મોમોઝ રેડી કરી લીધા છે। તો હવે આપણે મોમોઝ સ્ટીમ કરી લઈશું। લોકો બેગ મોમોઝ કે ડીપ ફ્રાય મોમોઝ પણ બનાવતા હોય છે, પણ મેં અહીંયા સ્ટીમ મોમોઝ બનાવ્યા છે। સ્ટીમ મોમોઝ બનાવવા માટે આપણે એક કડાઈમાં 2 મોટા ગ્લાસ પાણી લઈને ગરમ કરી લઈશું। પાણી ગરમ થાય એટલે એના પર જાળીવાળી ડીશ મૂકીને એના પર મોમોઝ ગોઠવી દઈશું। ડીશ પર મોમોઝ મૂકતા પહેલાં ડીશને ઓઇલથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને મોમોઝ ડીશ પર ચોટશે નહીં। અહીંયા મેં ડીશ પર સમાય એટલા મોમોઝ મૂક્યા છે, કારણ કે સ્ટીમ કરતી વખતે મોમોઝ હજી ફૂલાશે, તેથી વધારે પડતા મોમોઝ નથી મૂકવાના। હવે આપણે ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને 10 થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું। 10 થી 12 મિનિટ સ્ટીમ કર્યા પછી તમે જોઈ શકો છો કે મોમોઝ પ્રોપરલી સ્ટીમ થઈ ગયા છે। સ્ટીમ થયા છે કે નહીં એ સમજવા માટે તમે મોમોઝ ટ્રાન્સપરન્ટ થયા છે કે નહીં તે જોઈ લો। જો મોમોઝ થોડાક ટ્રાન્સપરન્ટ થઈ જાય તો સમજવું કે મોમોઝ પ્રોપરલી સ્ટીમ થઈ ગયા છે। હવે આપણે ગરમા ગરમ મોમોઝને સ્ટીમરમાંથી કાઢીને એક પ્લેટમાં લઈ લઈશું। તો હવે આપણે ટેસ્ટી મોમોઝને એક સર્વિંગ પ્લેટમાં સેજવાન ચટણી સાથે સર્વ કરી લઈશું। મોમોઝનો સ્વાદ તીખી એવી સેજવાન ચટણી સાથે ખૂબ સરસ આવે છે, એટલે તમે ઘરે બનાવી લે કે રેડીમેડ બજારમાં મળતી સેજવાન ચટણી સાથે મોમોઝ સર્વ કરી શકો છો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક યુ ફોર વોચિંગ।